ઉલપાડ તાલુકાના સહકારી મંડળીઓના ખેડૂતોની શિક્ષણ શિબિર જહાંગીરપુરા જીન ખાતે યોજાઈ હતી, જેમાં કૃષિ ક્ષેત્રે મૂંઝવતા પ્રશ્નો અંગે કૃષિ નિષ્ણાંતો દ્વારા વિસ્તૃત માર્ગદર્શન અપાયું હતું. પાલ કોટન મંડળીના ચેરમેન જયેશ પટેલના અધ્યક્ષસ્થાને શિવશક્તિ એગ્રો અને ટાટા કેમિકલ્સના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આ શિબિરમાં ડેવલપમેન્ટ ઓફિસર લોકેશ આરેકરે દેશની સમૃદ્ધિ માટે ટાટા કેમિકલ્સનું વિવિધ ક્ષેત્રે યોગદાન નોંધનીય હોવાનું જણાવ્યું હતું. વેપારીઓ દેશમાં વેપાર કરવા મરણીય પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે વિશ્વના અન્ય દેશોની સ્પર્ધામાં ટકી રહેવું હોય તો ખેત ઉત્પાદન વધારવા આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અઠવા કૃષિ ફાર્મના ડાંગર સંશોધન કેન્દ્રના તજજ્ઞ અને કૃષિ નિષ્ણાંત જયેશ પસ્તાગે ખેડૂતોને ખેતી તરફ વધુ ને વધુ ધ્યાન કેન્દ્રિત કરવા જણાવ્યું હતું, જ્યારે જયંતિ પટેલે આ પ્રસંગે બગડતી જમીનમાં કાર્બનિક ખાતરનો ઉપયોગ કરવા જણાવ્યું હતું. આજે 23/1/19 એક જાંગીપુરા સહકારી સંસ્થા જાંગીપુરા જીનમાં એક ટાટા કેમિકલ અને શિવશક્તિ એગ્રો વતી એક ફાર્મર મિટિંગ કરી હતી. એમાં ખેતીને લગતી કાર્બનિક ઓર્ગેનિક તેમજ જમીન બગડતી એના માટેનું એક વિસ્તૃત મિટિંગ હતી અને ખેડૂતો સારી એવા પ્રમાણમાં હાજર રહ્યા હતા અને ટાટા તરફથી ઘણી બધી માહિતીઓ મળી અને ખેતી ડાંગર અને શેરડીમાં કઈ રીતે ખેતી થાય છે અને આજે આજના જમાનામાં આ જે જમીન બગડતી જાય છે એના માટે ટાટા કંપનીએ કાર્બનિક ઓર્ગેનિક ભૂ સુધા અને એક વિશેષ માહિતી આપી છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આ વસ્તુ પર થોડું ધ્યાન આપે અને ઉપયોગ કરે એવી મારી ખાસ વિનંતી છે. આ ખેડૂત શિબિરમાં ઓલપાડના માજી ધારાસભ્ય ધનસુખ પટેલ, સાયણ સુગરના ઉપપ્રમુખ ગણપત પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહી ખેતી વિષયક માર્ગદર્શન આપ્યું હતું. જોકે દેશમાં જ્યારથી વિશ્વ વ્યાપાર સંગઠનના નિયમો સ્વીકારાયા છે ત્યારથી ખેડૂતો માટે કપરા ચઢાણ જોવા મળ્યા છે. આવા સંજોગોમાં ખેડૂતોએ ઓર્ગેનિક ખેતી તરફ વળવું જોઈએ. નરેશ પટેલ, S9 ન્યૂઝ, ઓલપાડ.